તમને જે મારા હાથમાં દેખાય છે એ બેહડા સિરપ છે. બેહડા સિરપ વેટ કફ, ડ્રાય કફ, વારંવાર ખાંસી આવતી હોય, ગળું બેસી જવું, અવાજ બેસી જવો, એના માટેનું ઉત્તમ ઔષધ છે. જો તમને અનેક પ્રકારની માર્કેટની અંદર મળતી કફ સિરપ વાપર્યા પછી કોઈ પણ પ્રકારનો ફરક ના પડતો હોય તો તમે એક વખત બેહડા સિરપ વાપરી જુઓ. આની કિંમત ફક્ત 50 રૂપિયા છે. અને તમે જો મારો સંપર્ક કરશો કોમેન્ટ બોક્સ થ્રુ અથવા તો ઓનલાઈન મારા જે પણ સોશિયલ મીડિયા હેન્ડલ છે એમાં કોમેન્ટ થ્રુ મારો સંપર્ક કરશો તો અમે ફ્રી હોમ ડિલિવરીની સર્વિસ આપીએ છીએ. ગૂગલ પેમાં તમે પેમેન્ટ કરી દો એટલે બીજા જ દિવસે તમને ઘરે બેઠા મળી જશે. થેન્ક યુ.